હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. હું છું રાવલ સાગર. આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. આજના આપણા લેક્ચરમાં આપણે MAT-CC-103 એટલે કે કેલ્ક્યુલસ એન્ડ મેટ્રિક્સ એલ્જીબ્રા 1માં મેટ્રિક્સ એલ્જીબ્રા 1ના યુનિટ નંબર 3માં આગળ વધવાના છીએ. બરોબર છે. હવે પ્રીવિયસ લેક્ચરમાં આપણે રો રેન્ક છે, કોલમ રેન્ક છે, ત્યારબાદ રેન્ક ઓફ મેટ્રિક્સ છે વગેરે ડેફિનેશન તેમજ એક્ઝામ્પલ જોયા હતા. ત્યારબાદ આપણે રેન્ક ઓફ મેટ્રિક્સ કઈ રીતના ફાઇન્ડ કરવો એ જોયું હતું, જેની અલગ અલગ ત્રણ મેથડ છે. એક તો કે રો રેન્ક પરથી, ત્યારબાદ એશાઇલોન ફોર્મ પરથી કઈ રીતના, અને ત્યારબાદ માઇનોર પરથી. બરોબર છે. આજના આપણા લેક્ચરમાં આપણે શરૂઆત બે મેટ્રિક્સ જે છે 4x4 ના એના રેન્ક કઈ રીતના ફાઇન્ડ કરવું અથવા તો રેન્ક શું મળે છે એના પરથી સ્ટાર્ટ કરવાના છીએ. બરોબર. હવે તમે અહીંયા જોઈ શકો, આપણો એક્ઝામ્પલ એવી રીતના છે, ફાઇન્ડ રેન્ક ઓફ મેટ્રાઇસિસ A ઇક્વલ ટુ કોલમ વાઇઝ જોઈએ તો 8 1 0 0 0 0 0 8 0 8 1 1 1 1 8 8 અને B છે 0 0 0 0 1 0 0 0 0 0 1 0 0 0 0 1 0. બરોબર. તો અહીંયા હવે આપણે સોલ્યુશનની વાત કરીએ. અહીંયા આપણે સૌપ્રથમ મેટ્રિક્સ A જે છે એના માટે વાત કરીએ કે સોલ્યુશન હિયર A ઇક્વલ ટુ A આપણને શું દીધો છે તો કે 8 1 0 0. બરોબર. ત્યારબાદ 0 0 0 8 0 8 1 1 1 1 8 8. બરોબર. હવે આ શ્રેણિક જે છે મેટ્રિક્સ એના નિશ્ચયકનું મૂલ્ય આપણે ફાઇન્ડ કરવું છે. તો ધેરફોર ડિટર્મિનન્ટ ઓફ A ઇક્વલ ટુ, તો શું થશે જો કે આની અંદર 8 અને 1 આવેલા છે, તો આ મેથડ થોડી લાંબી પડશે. બરોબર. એને લઈને આપણે ગણશું તો લાંબી પડશે. આપણે એવું કરીએ કે સેકન્ડ કોલમ છે એની અંદર 3 ઝીરોઝ આવેલા છે, તો ઝીરો સાથેની જે પણ વેલ્યુ છે બધી ઝીરોઝ થઈ જશે. તો આપણે ફક્ત જે 8 ને રિલેટેડ જે એનો ઉપશ્રેણિક મળે છે, બરોબર છે, એનું જ આપણે મૂલ્ય ફાઇન્ડ કરવું પડશે. તો એ કઈ રીતના થશે? હવે 8 છે, 8 એ ચોથી રો અને બીજી કોલમની અંદર આવેલો છે. ચોથી રો અને બીજી કોલમની અંદર આવેલો છે. તો -1 i પ્લસ જે કરવા જઈએ તો આપણને શું મળે છે? -1 i બરાબર 4, હારની સંખ્યા 4 વત્તા કોલમની સંખ્યા 2 ઇન્ટુ 8 અને એની સાથે 8 જે હાર અને કોલમમાં છે એની સિવાય બાકી વધતા ઘટકોથી બનતો નિશ્ચયક. તો શું બને છે તો કે 8 1 0, ત્યારબાદ 0 8 1, ત્યારબાદ 1 1 8. બરોબર છે. તો ઇક્વલ ટુ, હવે અહીંયા મળશે -1/6 -1/6 એટલે 8. હવે 8 ઇન્ટુ અહીંયા આવી ગયું. હવે ત્યારબાદ અહીંયા નિશ્ચયકનું મૂલ્ય ફાઇન્ડ કરીએ તો શું મળશે તો કે 8 ઇન્ટુ 64 -1. જો 8 ઇન્ટુ 64 -1. હવે અહીંયા 0 સાથે તો -0 થઈ જશે, પ્લસ 1 ઇન્ટુ 1 -0. ઓકે. ઇક્વલ ટુ 8 ઇન્ટુ 64 -1 કેટલા થશે તો કે 63 પ્લસ 1. બરોબર છે. ઇક્વલ ટુ, હવે અહીંયા 8 ઇન્ટુ 64 -1 63 પ્લસ -0 પ્લસ 1 મળે છે. તો આનું આપણે જો સાદું રૂપ દઈએ તો આપણને મળશે 4096. બરોબર છે. વિચ ઇઝ નોટ ઇક્વલ ટુ 0, કે જે 0 નથી. હવે આપણને ખબર છે કે કોઈ પણ શ્રેણિક એટલે કે મેટ્રિક્સ હોય એના ડિટર્મિનન્ટનું મૂલ્ય ફાઇન્ડ કરવામાં આવે અને એ જો નોટ ઇક્વલ ટુ 0 મળે તો એ જે શ્રેણિક છે, એ જે શ્રેણિક અથવા મેટ્રિક્સ છે, બરોબર, સ્ક્વેર જે છે, એનો રેન્ક કેટલો થશે તો કે આપેલા શ્રેણિકની હાર અથવા સ્તંભ જેટલો થઈ જશે. બરોબર છે. તો અહીંયા જુઓ, એની અંદર હાર કેટલી છે તો કે 4 છે, અથવા તો સ્તંભ પણ 4 છે. Therefore A is matrix of order 4
therefore નહીં આવે. A is matrix of order 4, therefore row of A is equal to 4. બરોબર છે. તો અહીંયા રો ઓફ A કેટલા મળે છે? 4 મળે છે. તો અહીંયા આપણો જે પહેલો એક્ઝામ્પલ છે એ કમ્પ્લીટ થાય છે. ત્યારબાદ વાત કરીએ તો સેકન્ડ એક્ઝામ્પલ હતું એટલે બી ની વાત કરીએ તો કે બી બરાબર આપણને શું દીધું છે? નાવ બી ઇક્વલ ટુ 0 1 0 0 0 0 1 0 0 0 0 1 અને 0 0 0 0. બરોબર છે. આ આપણને બી દીધો છે. હવે અહીંયા તમે જુઓ તો રેન્ક ફાઇન્ડ કરવા માટેની 3 મેથડ છે. સૌપ્રથમ મેથડ છે કે ભાઈ ઇન્ડિપેન્ડન્ટ નંબર ઓફ ઇન્ડિપેન્ડન્ટ રો જેટલા એના રેન્ક થાય. સેકન્ડ મેથડ છે કે કોઈ પણ મેટ્રિક્સને એશેલોન ફોર્મમાં ચેન્જ કરીએ અને બાકી વધતી નોન ઝીરો રોઝને કાઉન્ટ કરીએ તો એના બરાબર એનો રેન્ક થાય. અને થર્ડ છે માઇનર ઉપરથી. હવે અહીંયા જો મેટ્રિક્સ આપણને જે બી દીધો છે એની અંદર તમે ધ્યાનથી જુઓ. હવે આ જે મેટ્રિક્સ બી છે એમાં કોઈ પણ રો હોય, કોઈ પણ રો સૌપ્રથમ જોવો તો કે 0 રોસ છે એ ક્યાં છે? તો કે મેટ્રિક્સના સૌથી છેલ્લી રો 0 છે. બરોબર છે. તો આના પરથી આઈડિયા એવો આવે કે ઇન કેસ મે બી આ શ્રેણિક આપણો એશેલોન ફોર્મની અંદર હોઈ શકે. તો એના માટેની કન્ડિશન ચેક કરી લે. કઈ રીતના આપણે ખ્યાલ આવશે? તો કે સૌપ્રથમ તો કે 0 રો હતી તો સૌથી છેલ્લે છે. તો કે હા, પહેલી કન્ડિશન અહીંયા સેટિસ્ફાઈડ થઈ જાય છે. બરોબર છે. ત્યારબાદ જોઈએ કે કોઈ પણ રો ની શરૂઆતમાં કોઈ પણ રો હોય એની અંદર સૌપ્રથમ નોન ઝીરો એલિમેન્ટ કયો હોય? તો કે 1 હોય. ફર્સ્ટ રો ની વાત કરીએ એની અંદર ફર્સ્ટ એલિમેન્ટ ભલે 0 હોય પણ સૌપ્રથમ નોન ઝીરો એલિમેન્ટ કયો છે? 1 છે. ત્યારબાદ સેકન્ડ રો ની અંદર કયો છે? તો કે 1 છે. અને થર્ડ રો ની અંદર કેટલો છે? 1 છે. ઓકે, તો સેકન્ડ કન્ડિશન એશેલોન ફોર્મ ની પણ સેટિસ્ફાઈડ થઈ જાય છે. બરોબર છે. સેટિસ્ફાઈડ થઈ જાય છે. ત્યારબાદ વાત કરીએ કે થર્ડ કન્ડિશનની કે ધ નંબર ઓફ ઝીરો પ્રિસીડિંગ ધ ફર્સ્ટ નોન ઝીરો એલિમેન્ટ ઇઝ ઓલવેઝ લેસ ધેન ધ નંબર ઓફ ઝીરોઝ બિફોર ધ ફર્સ્ટ નોન ઝીરો એલિમેન્ટ ઇન સક્સીડિંગ નો. મતલબ કે કોઈ પણ રો ની અંદર એક કરતા આગળ રહેલા શૂન્યની સંખ્યા એ હંમેશા એની આગળની રોમાં એક કરતા રહેલા શૂન્ય કરતા વધારે હશે. ઓકે, તો ચેક કરીએ. ફર્સ્ટ રો ની અંદર એક પહેલા કેટલા ઝીરો છે? 1. સેકન્ડ રો ની અંદર તો કે 1 અને 2. તો હાલો, પહેલા માટે કન્ડિશન સેટિસ્ફાઈડ થઈ ગઈ. ત્યારબાદ 0 અને 0 2 છે, અહીંયા 0 0 0 3 છે, તો એના માટે પણ કન્ડિશન સેટિસ્ફાઈડ થઈ ગઈ છે. હવે 3 કન્ડિશન સેટિસ્ફાઈડ થઈ ગઈ છે તો આપણે કહી શકીએ કે આપણો મેટ્રિક્સ જે છે એ શેના ફોર્મમાં છે? એશેલોન ફોર્મમાં છે. ધેરફોર here B is in echelon form. B is in echelon form and number of non-zero rows in B is 3 and the number of non-zero rows in B is 3. બરોબર છે. તો અહીંયા B ની અંદર non-zero rows કેટલી છે? 3. therefore row of B equal to 3. મતલબ કે આપેલ શ્રેણિક B નો રેન્ક કેટલો થશે? 3 થશે. બરોબર છે. તો એ સાથે જ આપણો આજનો લેક્ચર અહીંયા પૂરો થાય છે. આવી રીતના આપણે કોઈ પણ મેટ્રિક્સ દીધા હોય તો એનો રેન્ક ફાઇન્ડ કરી શકીએ છીએ. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી ગુડ બાય. ઘરે રહો, સુરક્ષિત રહો.